આજ ડિમ્પલ્સ ડિશીસમાં બની રહી છે આખા વર્ષ સુધી સાચવીને ખાઈ શકાય તેવી બટેટાની વેફરની રેસીપી। જો કે આ રેસીપી થોડી અલગ થવાની છે, જેમાં આપણે બાફવાની કોઈ જ મહેનત કરવાની નથી, જેથી ગેસ પણ બચી જશે અને તમારો સમય પણ બચી જશે। સાથે આ વેફર એટલી ટેસ્ટી બનશે કે તમે ટ્રેડિશનલી જે વેફર બાફીને બનાવો છો એ પણ ભૂલી જશો। તો આવી ટેસ્ટી ડિસન્ટ અને ડિલિશિયસ રેસીપી બિલકુલ સફેદ રૂ જેવા કલરવાળી અને ઓછા સમયમાં ઓછા ખર્ચે બનાવવાની શરૂઆત કરીએ। હાય ગાઈસ, વેલકમ બેક ટુ ડિમ્પલ્સ ડિશીસ। આજની રેસીપી શરૂ કરતા પહેલા ફ્રેન્ડ્સ એક રિક્વેસ્ટ છે કે વિડીયોઝ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી અવનવી ડિસન્ટ રેસીપી ફ્રીમાં તમને ઝડપથી મળતી રહે એ માટે સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પણ જરૂરથી દબાવજો। તો આજની ડિસન્ટ રેસીપી શરૂ કરીએ। અહીંયા મેં 1 કિલોગ્રામ જેટલા વેફરના બટેટા લીધા છે। તમે કોઈપણ પ્રોવિઝન સ્ટોરમાં જઈને પૂછશો કે વેફરના બટેટા જોઈએ છે તો અત્યારે વેફરની સિઝન છે તો તમને વેફરના બટેટા આપશે। અને આ રીતે એની છાલ પણ હોય છે અને એની મતલબ કલર પણ હોય છે। તો એને હવે છાલ ઉતારી લેશું અને જેવી છાલ ઉતારાઈ જાય કે તરત જ આપણે આ બટેટાને પાણીમાં નાખતા જશું। પાણીમાં નાખવાથી બટેટાની અંદર રહેલો સ્ટાર્ચ ધીમે ધીમે બહાર નીકળવા લાગશે અને બટેટું બિલકુલ વ્હાઈટ થવા લાગશે। તો ખાસ ધ્યાનમાં રાખવાનું કે જેવા તમે છાલ ઉતારતા જાઓ કે તરત જ પાણીમાં આ બટેટાને નાખતું જવું। અને હવે એક એક બટેટું લઈ અને જે ચિપ્સ મેકર હોય એના દ્વારા તમે ચિપ્સ બનાવી શકો છો। મારી પાસે પ્લેન ચિપ્સ અને આ રીતે ડિઝાઇનવાળી ચિપ્સ બંને મેકર છે, તો તમે બંને પણ બનાવી શકો છો, કોઈ એક પણ બનાવી શકો છો। હું બંને બનાવવાની છું અને આ રીતે મોટો ભાગ હોય ત્યાંથી ચિપ્સ મેકરમાં ચિપ્સ ઘસવાથી તમારી ચિપ્સ પણ મોટી થશે। તો આ રીતે બટેટાને મોટી સાઇઝ હોય ત્યાંથી ઘસવાથી આ રીતે એકદમ મોટી મોટી ચિપ્સ તૈયાર થશે। મારી પાસે જે ચિપ્સ મેકર છે બિલકુલ બહુ પાતળું છે, એમાં ચિપ્સ બહુ જ પાતળી તૈયાર થાય છે। તમારી પાસે જે હોય એ તૈયાર કરી શકો। મેં આ રીતે પ્લેન અને ડિઝાઇનવાળી બંને રીતે ચિપ્સ તમને બતાવી દીધી છે। જે તમારી પાસે હોય એ ચિપ્સ તમે તૈયાર કરી શકો, જે તમને લાઈક હોય, જે તમને ગમતી હોય। તો આ રીતે હું બધી જ ચિપ્સને તૈયાર કરતી જાઉં છું અને પાણીમાં નાખતી જાઉં છું। ચિપ્સ જેમ જેમ બનતી જાય એમ ગાઈઝ આપણે એને પાણીમાં નાખતા જશું, જેથી આનો સ્ટાર્ચ છે ધીમે ધીમે બહાર નીકળતો જાય। જ્યાં સુધી વેફરમાંથી સ્ટાર્ચ બહાર નહીં નીકળે ત્યાં સુધી તમારી વેફર બિલકુલ તળશો ત્યારે સફેદ નહીં થાય। તો એકદમ રૂ જેવી સફેદ તમારે વેફર તૈયાર કરવી હોય તો તમારે પાણીમાંથી સ્ટાર્ચ કાઢવો ખૂબ જ જરૂરી છે। તો હવે તમે જોઈ શકો છો મેં બધી જ ચિપ્સ થોડી પ્લેન અને થોડી ડિઝાઇનવાળી તૈયાર કરી લીધી છે અને પાણીમાં નાખી દીધી છે। હું તૈયાર કરતી જતી હતી અને પાણીમાં નાખતી જતી હતી। હવે હું તમને બહુ જ ઝટપટ બની જતો એક મેથડ આપું છું, એક પ્રોસેસ આપું છું કે આ રીતે વોશ બેસિનમાં મેં એક તપેલું રાખેલું છે અને પાણીનો નળ સીધો જ ચાલુ કરી દીધો છે અને આ રીતે હવે હું વોશ કરતી જાઉં છું જ્યાં સુધી પાણી એકદમ સાફ, એકદમ કચરો બહાર નીકળી જાય અને એકદમ ચોખ્ખું પાણી ના થઈ જાય ત્યાં સુધી આને ધોશું। જો આ રીતે અનુકૂળ ન હોય તો તમારી પાસે કોઈ ચારણી હોય અથવા તો આ રીતે કોઈ પણ પ્રકારનું તમારી પાસે જો એ વોશ થઈ જાય એવું વાસણ હોય તો તમે એને ડિરેક્ટલી પાણીથી વોશ કરતા જશો તો એકદમ ક્લીન થતું જશે। મારી પાસે આ રીતે સ્ટ્રેનર છે જેમાંથી પાણી બહાર નીકળતું જાય છે અને ઉપરથી પાણી એકદમ ચિપ્સ ધોવાથી એકદમ સાફ થતું જાય છે। જો હું તમને બતાવી રહી છું, બિલકુલ હવે પાણી સાફ આવી રહ્યું છે ત્યાં સુધી મેં આને ધોઈ છે। આ રીતે ધોવાથી એક તો તમારો સમય બચી રહેશે અને બિલકુલ સ્ટાર્ચ આપણા બટેટાની ચિપ્સમાંથી નીકળી જશે અને પરિણામે આપણી ચિપ્સ બિલકુલ રૂ જેવી સફેદ થશે। અને હવે ફરીથી હું આમાં એક તપેલામાં પાણી ભરી રહી છું અને એમાં ચિપ્સ નાખી રહી છું। આ રીતે ફરીથી એકવાર હું કરી લઉં છું જેથી આમાં થોડો ઘણો પણ કોઈ સ્ટાર્ચ હોય તો નીકળી જાય। તો આ રીતે હવે હું આને થોડી જ વાર માટે 5 થી 10 મિનિટ માટે આ રીતે પાણીમાં બધી જ ચિપ્સ રાખી દઈશ અને ચેક કરીશ કે ચેક કરતાં પાણી બિલકુલ સાફ આવે છે કે નહીં। જો તમે જોઈ શકો છો કે પાણીની અંદર 10 મિનિટ સુધી આ વેફર રહી છે છતાં પાણી બિલકુલ સાફ આવે છે। એનો મતલબ બિલકુલ બટેટાની ચિપ્સમાંથી સ્ટાર્ચ નીકળી ગયો છે। તો હવે એને કોઈ ચારણીમાં નિતારવા માટે રાખી દઈએ
અને આપણે અહીંયા વેફરને બાફવાની ઝંઝટ વગર, જેથી ગેસને પણ બચાવી શકાય અને સમયને પણ બચાવી શકાય, એ રીતે બનાવવાના છીએ. તો મેં અહીંયા ગરમ પાણી લીધું છે. મારે સોલારની સુવિધા છે તો હું સીધું સોલારનું પાણી જ આ તપેલામાં ભરી રહી છું. તમારી પાસે સોલાર અવેલેબલ ન હોય તો તમે અત્યારે એટલો તડકો આવે છે કે 4-5 કલાક બાલટીને તમે તડકામાં રાખશો તો પણ એ ગરમ પાણીથી ભરાઈ જશે. તો મેં અહીંયા તપેલાની અંદર ફૂલ ગરમ પાણી ભરી અને એમાં ચિપ્સ નાખી દીધી છે. અને હવે 1 ચમચી જેટલી ફટકડી અને 1 મોટી ચમચી જેટલું નમક બંને મિક્સ કરેલું છે. અને એમાં હવે હું 1/4 કપ જેટલું પાણી નાખીશ અને બંને વસ્તુને બરાબર રીતે મિક્સ કરીશ. ફટકડીને ગરમ પાણીમાં નાખવાથી થોડો ઘણો પણ જો સ્ટાર્ચ હશે તો બટેટામાંથી નીકળી જશે. અને સાથે નમકને પણ મેં ગરમ પાણીની અંદર જ આ રીતે નાખ્યું છે વાટકીમાં. તો ગરમ પાણીની જે તપેલું ભરેલું છે એમાં નમક જશે તો ઓટોમેટિક આપણી જે વેફર છે એમાં સોલ્ટ આવી જ જશે. અને ફટકડીને પણ ગરમ પાણીમાં જ પલાળેલી છે તો બંને સોલ્ટ અને ફટકડીવાળું ગરમ પાણી પણ આ બટેટાની ચિપ્સમાં નાખી દેશું. અને હવે ફટાફટ બધી જ વસ્તુ બરાબર રીતે મિક્સ કરશું. ગરમ પાણીની અંદર ફટકડી અને મીઠું બંને નાખવાથી આ ચિપ્સમાં થોડો પણ સ્ટાર્ચ હશે તો નીકળી જશે. અને સાથે ગરમ પાણી હોવાથી નમક નાખ્યું છે તો આ નમક પણ વેફરમાં બરાબર રીતે ચડી જશે. અને હવે બધી જ વેફરમાં ફટકડી અને નમકનું પાણી પહોંચી જાય એ માટે ચમચથી આપણે ચલાવશું. પાણી સખત ગરમ છે તો બિલકુલ ટચ નહીં થાય, કારણ કે સોલારનું પાણી પણ ખૂબ જ ગરમ હોય છે. તમારી પાસે સોલાર હોય તો આ રીતે ઉપયોગ કરી શકો છો. અને હવે આ રીતે મિક્સ કરી લીધા બાદ 1 થી 1.5 કલાક માટે આપણે આ વેફરને આ ગરમ પાણીમાં જ રાખશું. અને 1.5 કલાક પછી તમે જોઈ શકશો કે બિલકુલ આ વેફરની ચિપ્સ એકદમ સોફ્ટ થઈ ગઈ હશે. તમને એવું જ લાગશે કે તમે આ વેફરને બાફેલી છે. બાફીને વેફર તૈયાર કરવાથી સારી તો થાય છે, પરંતુ એમાં સમય પણ સૂકવવામાં ઘણો લાગે છે. અને ઘણીવાર બહુ વધારે પડતી બફાઈ જાય તો એ મેશ પણ થવા લાગે છે અને પરિણામે એ ચીકણી થઈ જાય છે અને લાંબા સમય સુધી સારી પણ નથી રહેતી. પરંતુ આ રીતે કરવાથી એક તો એ છુંદાઈ પણ નહીં જાય ચિપ્સ, અને બિલકુલ એ ચીકણી પણ નહીં થાય અને વરસ દરમિયાન તમે આને ખાઈ શકશો. જો હું તમને બતાવી રહી છું, એક તો ગરમ તો છે જ પણ છતાંય તે એકદમ સોફ્ટ થઈ ગઈ છે. જેટલી સોફ્ટ કરવી જોઈએ એટલી સોફ્ટ થઈ ગઈ છે. જો ગરમ પાણીમાં તમારાથી આ રીતે સોફ્ટ ન થાય તો 5 મિનિટ ગેસ પર તમે રાખી શકો છો. અને પછી આ રીતે સોફ્ટ થઈ ગયેલી ચિપ્સને મેં પાણીથી નિતારી અને કોટનના કપડામાં સૂકવી દીધી છે. અને પવન આવે અથવા તો પંખા નીચે સૂકવીશ, તડકે નહીં સૂકવું, જેથી કાળી ના પડે. અને એકાદ દિવસની અંદર જ આટલી પરફેક્ટ આ આપણી થઈ ગઈ છે. અને આને સ્ટોર કરવા માટે 1 વર્ષ સુધી ખરાબ ન થાય એ માટે 2 કલાક સુધી થોડો તડકો આને ખવડાવી દેવો, જેથી વધુ ક્રિસ્પી થઈ જાય અને આખા વર્ષ દરમિયાન બિલકુલ ખરાબ ના થાય. બિલકુલ વ્હાઈટ છે ને ગાઈઝ, એનું કારણ છે આપણે પરફેક્ટ રીતે એને પાણીથી સાફ કરેલી છે, માત્ર ગરમ પાણીમાં રાખેલી હતી. હવે હું તળીને બતાવું છું. તો એકદમ ગરમ તેલની અંદર આપણે આ વેફર છે એને નાખશું. મેં તમને અત્યારે એટલી જ વેફર બતાવેલી છે જેટલી મારે તળવી હતી. તો આ રીતે બધી જ વેફરને ફટાફટ તેલમાં નાખી અને અડધા જ મિનિટની અંદર તમે બહાર કાઢશો તો વેફર બિલકુલ વ્હાઈટ દેખાશે. તમે જોઈ શકો છો. ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી છે. કલરમાં પણ તમે જોઈ શકો છો. મારે વધુ કહેવાની જરૂર નથી ગાઈઝ. એકવાર તમે જરૂર ટ્રાય કરજો. પહેલાં થોડી ટ્રાય કરજો, ફાવે તો વધુ ટ્રાય કરજો. અને જો કરો તો કેવી લાગી એ મને જરૂર ફીડબેક શેર કરજો. બહુ જ જલ્દી મળીશું આવી જ એક ડિસન્ટ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.